જુદી જુદી અંગિકાઓ વિશે ભણી ગયા. આજે હવે એટીપી અને રંજક કણો વિશે જાણીએ. એટીપી શું છે? તો એટીપી એ એક પ્રકારનું ઉર્જાનું એક ચલણ છે. આપણે પૈસાની લેવડ દેવડ કરીએ, નાણાંની લેવડ દેવડ કરવી છે તો આપણે ભારતમાં રૂપિયાનું ચલણ છે, તો એ રીતના ઉર્જા માટે એક ચલણ છે જેને એટીપી સ્વરૂપે ઓળખવામાં આવે છે. જે ધોરણ 11-12 સાયન્સમાં તમે જો બાયોલોજી લેશો તો એમાં ડીપમાં એનો અભ્યાસ કરવાનો આવશે. એટીપી તેનું ફૂલ ફોર્મ છે એડીનોસાઇન ટ્રાયફોસ્ફેટ તરીકે એને ઓળખવામાં આવે છે. એનું બંધારણ જોઈએ તો દોસ્તો, અત્યારે આ તમારે આવતું નથી પણ થોડું સમજાવી દઉં છું. એક ફોસ્ફરસ, બીજો ફોસ્ફરસ, ત્રીજો ફોસ્ફરસ, આ છે એડીનો, આ એક પ્રકારના પ્રોટીન છે, આ છે એડીનો, અને એક બે અને ત્રણ ફોસ્ફેટ એટલે એને કહે છે ભાઈ ટ્રાયફોસ્ફેટ, એટલે એને એટીપી કહે છે. એક ફોસ્ફરસનો અણુ અહીંથી છૂટો પડે તો એ છૂટો પડે એટલે બંધ તૂટે એટલે એમાંથી ઉર્જા મુક્ત થાય, અને હવે જે આ બને છે એ એટીપી નહીં પણ એડીપી છે. એટલે કણાભ સૂત્ર એટીપીનું નિર્માણ કરે છે. જે એડીનોસાઇન સાથે ફોસ્ફેટ એક જોડાય, બે જોડાય, ત્રણ જોડાય અને એવી રીતના એટીપીનું નિર્માણ કરે છે. ટૂંકમાં આપણે સમજીએ તો કોષને બધી જૈવિક ક્રિયાઓ કરવા માટે ઉર્જાની જરૂર પડે છે, એ ઉર્જા એટીપી સ્વરૂપે હોય છે. તો એટીપીની ટૂંકમાં એટીપી એડીનોસાઇન ટ્રાયફોસ્ફેટ તરીકે ઓળખાતું કોષનું શક્તિસભર સંયોજન છે. કોષની વિવિધ રાસાયણિક ક્રિયાઓ કરવા માટે, કોષે બધી ઘણી બધી રાસાયણિક ક્રિયાઓ કરવાની હોય છે, એની ઉર્જાની જરૂર પડે છે, જે એટીપી સ્વરૂપમાં એનો ઉપયોગ થાય છે. એટીપી કોષના ઉર્જા ચલણ તરીકે ઓળખાય છે. કઈ જગ્યાએ એટીપીનું નિર્માણ થાય છે? તો કણાભ સૂત્રમાં થતી રાસાયણિક ક્રિયાઓ પ્રક્રિયાઓને અંતે એટીપીનું નિર્માણ થાય છે. હવે એક અંગિકા વિશે ભણીએ તો રંજક કણો. રંજક કણો ક્યાં છે, શું છે એની બાબત આપણે જોઈએ તો આપણે જુદા જુદા રંગના પુષ્પો જોઈએ, લીલા પર્ણો પણ જોઈએ છે. વનસ્પતિને જુદા જુદા રંગના પુષ્પો, પર્ણો, લાલ, પીલા, પીળા, વાદળી રંગના જોવા મળે છે, તો એના માટે રંજક કણો જવાબદાર છે. એક તો પહેલી જ વાત આપણે 5મા, 6મા, 7મા, 8મા એવું બોલી ગયા કે લીલા પર્ણ, વનસ્પતિના પર્ણો લીલા કેમ દેખાય છે, તો લીલા રંગ લીલી વનસ્પતિના પર્ણોમાં હરિત દ્રવ્ય અથવા હરિત કણો, આપણે એવું બોલતા ક્લોરોફિલ બોલતા કે ભાઈ ક્લોરોફિલ નામનું રંજક દ્રવ્ય આવેલું છે, માટે વનસ્પતિના પર્ણો લીલા રંગના જોવા મળે છે. તો હવે રંજક કણો વનસ્પતિ કોષમાં જે જોવા મળે છે, ક્યાં? બે કોષ, વનસ્પતિ કોષ અને પ્રાણી કોષ. તો આ રંજક કણો પ્રાણી કોષમાં જોવા નથી મળતા, માત્ર વનસ્પતિ કોષમાં જોવા મળે છે. એ રંજક કણોના બે પ્રકાર છે, એક તો રંગ કણો કે જે રંગ ધરાવે છે, અને બીજા છે રંગવિહીન કણો કે જે રંગ ધરાવતા નથી. રંગ કણોની વાત કરીએ તો આપણે એક ઉદાહરણ લઈએ તો હરિત દ્રવ્ય, જેને આપણે ઇંગ્લિશમાં ક્લોરોફિલ કહીએ છીએ. જે ક્લોરોફિલ છે, રંજક દ્રવ્ય છે એક પ્રકારનું, એ ક્લોરોફિલમાં રંગ કણો આવેલા છે, લીલા રંગના રંગ કણો તરીકે આવેલા છે. હરિત દ્રવ્ય લીલા રંગના છે, હરિત કણ જેને કહે છે ભાઈ હરિત કણ. બીજું લીલા રંગના હરિત કણ, એની સાથે સાથે પીળા રંગના ઝેન્થોફિલ, ઝેન્થોફિલ કણો આવેલા છે, અને નારંગી રંગના કેરોટીન કણો આવેલા છે. એટલે કેરોટીન એક રંજક દ્રવ્ય છે જેમાં નારંગી રંગના કણો છે,
જેન્થોપીલ એક પ્રકારનું દ્રવ્ય છે, એમાં પીળા રંગના આવેલા છે. હરિત કણ અથવા આપણે આને કહીએ છીએ હરિત દ્રવ્ય, જેમાં લીલા રંગના આવેલા છે. અને જે આ લીલા રંગના જે કણો છે એમને આપણે કહીએ છીએ હરિત કણ. ચલો આ હરિત કણ નું કાર્ય શું છે તો જોઈ લઈએ. હરિત કણ ક્યાં જોવા મળે છે તો ક્લોરોફિલમાં. ક્લોરોફિલ એક પ્રકારનું પ્રવાહી છે. એ પ્રવાહીમાં જે કણો આવેલા છે લીલા રંગના જેને કહે છે હરિત કણ. હરિત કણો વનસ્પતિના મોટા ભાગના બધા જ ભાગમાં જોવા મળે, મતલબ પર્ણોમાં ડાળી ડાંખરા વનસ્પતિ, એટલે જ માટે લીલી વનસ્પતિ આપણને લીલા રંગની જોવા મળે છે. ચલો હરિત કણની આપણે આકૃતિ દોરવાની કોશિશ કરીએ. હરિત કણ ચોપડીમાં આપી હોય, મટીરિયલમાં આપી ન હોય તો પણ. હવે હરિત કણનું જે બંધારણ છે ને એકચ્યુઅલી કણાભ સૂત્ર જેવું છે. આપણે આમ બેવડું પટલ બનાવતા હતા હરિત કકલા, કણાભ સૂત્રમાં જો યાદ આવે તો. એ જ રીતના આપણે હરિત કણનું જે બંધારણ આપણે દોરીએ તો હરિત કણનું બંધારણ બહારથી બાહ્ય બંધારણ કણાભ સૂત્ર જેવું છે. બાહ્ય બંધારણમાં તે બેવડું પટલ ધરાવે છે, એટલે તો આને પટલમય અંગિકા કહે છે. અને એમાં આવી થપ્પીઓ જેવી સિક્કા ઉપર સિક્કા મૂક્યા હોય તેવી રચના જોવા મળે છે. એક જે છે એને થાઇલેકોઇડ કહે છે. આવા થાઇલેકોઇડ એકબીજા ઉપર ગોઠવાઈને ગ્રેનમની રચના કરે છે. આ છે થાઇલેકોઇડ, એક એક એકબીજા ઉપર ગોઠવાય છે જેને કહીએ છીએ આપણે થાઇલેકોઇડ. અને આખી જે આ રચના બને છે જેને આપણે કહીએ છીએ ગ્રેનમ. બીજી વાત, એની સાથે આ જોડાયેલા છે એકબીજા સાથે, એકબીજા સાથે આ રીતના જોડાયેલા હોય છે. એક સૂક્ષ્મ રચના છે. હરિત કણને તોડવામાં આવે, કાપવામાં આવે, અંદર આવું પટલ જોવા મળે, એમાં થાઇલેકોઇડ એકબીજા ઉપર થપ્પીની જેમ ગોઠવાઈને ગ્રેનમની રચના કરે છે. ગ્રેનમને એકબીજા સાથે જોડવામાં આવે છે જેને આંતર ગ્રેનમ પટલ કહે છે. આંતર ગ્રેનમ પટલ તરીકે એને ઓળખવામાં આવે છે. આમાં દ્રવ્ય પણ આવેલું છે. આ દ્રવ્યને આધારક તરીકે ઓળખવામાં આવે છે. આ પ્રવાહીને કહે છે આધારક. તો હરિત કણ ક્લોરોફિલ રંજક દ્રવ્ય ધરાવતા રંજક કણોને હરિત કણ કહે છે. આ હરિત કણ કયું દ્રવ્ય ધરાવે છે? ક્લોરોફિલ રંજક દ્રવ્ય ધરાવે છે. હરિત કણ લીલા રંગના જોવા મળે છે. લીલા રંગના કણ ઉપરાંત પીળા રંગના અંદર બીજા પણ રંજક દ્રવ્ય કણ આવેલા છે. કયા છે? પીળા રંગના જેન્થોફિલ, એકમાત્ર એમસીક્યુમાં પૂછી શકાય. નારંગી રંગના કેરોટિન જોવા મળે છે. સવાલ ખાસ ક્યાં હશે? તો આપણે બીટ ખાઈએ છીએ તો બીટમાં હરિત કણ ઓછા હોય, બહુ જ ઓછા હોય, હોય પણ ખરા ન પણ હોય, પણ એમાં નારંગી રંગના કેરોટિન રંજક કણો આવેલા છે. ગાજર છે, તે પણ વનસ્પતિના કોષ થયા, તો એમાં કેરોટિન રંજક કણો વધારે જોવા મળે છે. હરિત કણ પ્રકાશ સંશ્લેષણ માટે અગત્યના છે. આ હરિત કણ શું કરે છે? પ્રકાશ સંશ્લેષણ નહીં, સૂર્યપ્રકાશ
અને આપણે કહીએ છીએ કે લીલી વનસ્પતિ સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી ખોરાક બનાવે છે, પણ એ કોણ? પણ એટલે આપણે અત્યાર સુધી એવું કહેતા કે લીલી વનસ્પતિના પર્ણને કોષનું રસોડું, પેલા વનસ્પતિનું રસોડું કહે છે. હા, વાત સાચી, પર્ણમાં ખોરાક તૈયાર થાય છે એટલે. પણ પર્ણમાં કઈ જગ્યાએ ખોરાક તૈયાર થાય છે? હરિત કણમાં ખોરાક તૈયાર થાય છે, એટલે કોષનું રસોડું એટલે હરિત કણ. પણ વનસ્પતિનું રસોડું એટલે લીલા પર્ણો, જ્યારે કોષનું રસોડું એટલે હરિત કણ. સૂર્યપ્રકાશની હાજરીમાં હરિતકણમાં પ્રક્રિયા થઈ ખોરાકનું નિર્માણ થાય છે. એ ખોરાક કેવી રીતના બને એ આપણે 11-12 સાયન્સમાં બાયોલોજી લઈશું ત્યારે સમજવાનું થાય. હરિતકણ પ્રકાશ સંશ્લેષણ માટે અગત્યના છે, જેને કોષનું રસોડું કહેવાય છે. રંગવિહીન કણો, હવે વનસ્પતિના પર્ણમાં વનસ્પતિ કોષોમાં કેટલાક રંગવિહીન કણો પણ આવેલા છે. આ રંગકણોની વાત કરી, હવે રંગવિહીન જેને કહીએ છીએ આપણે લ્યુકોપ્લાસ્ટ, જે છે ને કણો એમનો વિકાસ બરાબર થયેલો નથી, એટલે એમને કહે છે પ્રાથમિક કક્ષાની તે અંગિકાઓ છે. સ્ટાર્ચ, ચરબી અને પ્રોટીનનો એ સંગ્રહ કરવાનું કાર્ય કરે છે. કોણ? લ્યુકોપ્લાસ્ટ. રંગવિહીન કણો આનો સંગ્રહ કરવાનું કાર્ય કરે છે. રંજક કણોની બાહ્ય રચના કણાભ સૂત્રના જેવી જ, બાહ્ય રચના કણાભ સૂત્રના જેવી જ છે. આંતરિક રચના, અંદરની રચનામાં એ પટલીય સ્તરો જોવા મળે, એક સ્તર ઉપર બીજું સ્તર, ત્રીજું સ્તર જોવા મળે છે. અને અંદર જે પ્રવાહી જોવા મળે છે જેને આધારક તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંયા આપણે એટીપી ભણ્યા અને બીજું રંજક કણ વિશેની ટૂંક નોંધ ભણ્યા. હજુ આપણે બે ટોપિક બાકી છે, રસધાની, વનસ્પતિ રસધાની અને પ્રાણી રસધાની. હવે આપણો ટોપિક છે રસધાની. વનસ્પતિ કોષમાં અને પ્રાણી કોષ બંનેમાં રસધાની જોવા મળે છે, પણ વનસ્પતિ કોષમાં રસધાની મોટા કદની જોવા મળે છે, જ્યારે પ્રાણી કોષમાં રસધાની હોતી નથી, અને જો હોય તો અત્યંત નાની હોય છે. સાહેબ, રસધાની એટલે શું? રસધાની એટલે કોષમાં ખાલી દેખાતો ભાગ. દાખલા તરીકે આપણે કોષ કેન્દ્ર દોરી દીધું, પછી બધી અંગિકાઓ દોરી દીધી, પણ કેટલીક વખતે એમાં આવો ખાલી ભાગ જોવા મળે, જેમાં પ્રવાહી હોય છે, એમાં જુદા જુદા દ્રવ્યો ભરેલા હોય છે, પણ આવો ખાલી ભાગ આપણને જોવા મળે છે રસધાની. એક ઉદાહરણ આપું, આપણે કાચની બોટલ લઈ એમાં પાણી ભરીને રમતા હોઈએ, તો વચ્ચે થોડું અંદર પાણી ભરવાનું રહી ગયું હોય, તો આમ જ્યારે કરીએ ત્યારે અંદર પરપોટા આપણને જોવા મળે છે, મતલબ બ્લેન્ક ભાગ, ખાલી ભાગ, એમ્પ્ટી ભાગ. તો જે વનસ્પતિના કોષમાં આવો જે ભાગ જોવા મળે છે એને રસધાની કહે છે, કોષમાં. ચલો, તો વનસ્પતિ કોષમાં આવી મોટા કદની રસધાનીઓ જોવા મળે છે, જ્યારે પ્રાણી કોષમાં રસધાની હોતી નથી, અને જો હોય તો અત્યંત નાના કદની રસધાની જોવા મળે છે. વનસ્પતિ કોષની વાત કરીએ તો કેટલીક વનસ્પતિના કોષોમાં કેન્દ્રસ્થ રસધાનીઓ, કેન્દ્રસ્થ એટલે કેન્દ્રની નજીક આવેલી મોટી મોટી રસધાનીઓનું કદ 50-90% ભાગ રોકે છે ભાઈ કોષનો. કેટલું? 50-90% ભાગ, એટલે એટલા કદની મોટી પણ હોય છે. જ્યારે પ્રાણી કોષમાં રસધાની હોતી નથી, અને જો હોય તો અત્યંત નાની હોય છે. વનસ્પતિ કોષમાં કોષીય દ્રવ્યોનો સંગ્રહ થાય છે રસધાનીમાં. સાનું? કોષીય દ્રવ્યો. કયા કોષીય દ્રવ્યો? તો એમિનો એસિડ, શર્કરા, કાર્બનિક એસિડ, પ્રોટીન વગેરેનો સંગ્રહ વનસ્પતિમાં ના કોષોમાં ઉત્પન્ન થયેલા કોષીય દ્રવ્યો જેવા કે એમિનો એસિડ, શર્કરા, કાર્બનિક એસિડ અને પ્રોટીનનો સંગ્રહ રસધાનીમાં થાય છે. વનસ્પતિ કોષની વાત, પ્રાણી કોષની રસધાનીની વાત કરીએ તો પ્રાણી કોષમાં આપણે અમીબાની આકૃતિ થોડી જોઈ લઈએ. આપણે અમીબા આ રીતની દોરીએ છીએ, જનરલ આવું દોરીને આને કહીએ છીએ કોષ રસ પટલ.
અંદર અપ્રવાહી દર્શાવીએ તો કહીએ છે કોષ રસ અને આને કહીએ છે કોષ કેન્દ્ર પણ ત્યાં એક આકુંચક રસધાની પણ જોવા મળે છે ધોરણ દસમાં થોડું આગળ ભણવાનું આવશે આને કહે છે ભાઈ આકુંચક રસધાની બીજી વાત કે જ્યારે અમીબા એક કોષી સજીવ છે એવું તો આપણે ભણી ગયા હવે થોડું દસમાનો ટોપિક તમને સમજાવી દો અમીબા એના ખોટા પગો દ્વારા ખોરાકની ગ્રહણ કરે છે ગ્રહણ કરેલો ખોરાક એના કોષ રસમાં પ્રવેશી જાય અંદરથી આ દિવાલ તોડીને અંદર પહોંચી જાય ખોટા પગો દ્વારા ખોરાક ગ્રહણ કરે અને ખોરાકનો કણ અંદર પહોંચી જશે સમજીએ કે એ કણ અહીંયા પહોંચી ગયો અને એની આ એની આજુબાજુ પટલ બનાવે છે અને એને કહે છે રસધાની આ એક પ્રકારની રસધાનીમાં પ્રવેશી ગયો કહેવાય એની આજુબાજુ પટલ બને અને એમાં ખોરાકનો કણ છે માટે આને અન્નધાની કહે છે રસધાની નહીં પણ હવે અંદર ખોરાકનો કણ છે એટલે એને કહે છે રસધાની હવે આ રસધાનીમાં ખોરાકનું પાચન થાય છે લાઇસોજોમ પેલા ઉત્સેચકોની વાત કરેલી એ લાઇસોજોમની મદદથી ખોરાકના કણનું પાચન થાય ખોરાકનું પાચન થાય પાચિત ખોરાક કોષ રસમાં જતો રહે જે પાચિત થયો હોય પણ પાચિત થયા વગરનો ખોરાક જેનું પાચન નથી થયું ખોરાક જે આપણે ગ્રહણ કરીએ છીએ એ બધાનું પાચન નથી થતું અપાચિત ખોરાકનો આપણે ત્યાં કરીએ છીએ મર ક્રિયા દ્વારા મરોસર્જનની ક્રિયા દ્વારા એમ આ જે વન અમીબા છે અમીબાની અન્નધાનીમાં ખોરાકનું પાચન થાય પાચિત ખોરાક કોષ રસમાં જાય કોષ રસમાં અને બાકીનો ખોરાક અંદર અન્નધાનીમાં પડ્યો રહે હવે શું કરશે એમાં પાણીનું શોષણ થશે એમાં પાણીનું શોષણ થશે એટલે અન્નધાની થોડી ફૂલશે મોટી થશે અને એ અન્નધાની અહીંથી પ્રસરણ પામતી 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 કોષ રસ તરફ જશે કોષ રસ પટલ તરફ અને કોષ રસ પટલને તોડીને બહાર નીકળી જશે આ બાબત મેં ધોરણ દસમાની તમને સમજાવી નવમામાં આવું આવતું નથી પણ જોઈ લઈએ અહીંયા અમીબા ખોરાકનો સંગ્રહ કરતી રસધાનીને અન્નધાની કહે છે ખોરાકનો સંગ્રહ કરે અને ત્યાં ખોરાકનું પાચન થાય છે અમીબા પેરામિશન જેવી એક કોષ સજીવો વિશિષ્ટ પ્રકારની રસધાની ધરાવે છે જેને આકુંચક રસધાની કહે છે હવે હું અમીબા પેલા પેરામિશિયમની એક આકૃતિ બનાવવાની કોશિશ કરું છું તો કઈ આકૃતિ દોરાવું ભાઈ અમીબાની જોડે જોડે હવે આપણે આકૃતિ બનાવીએ પેરામિશિયમની આકૃતિ બનાવીએ પેરામિશિયમ ફ્લિપર આકારની હોય છે એવું કંઈક કદાચ તમે ભણી ગયા હા સર ઠીક આવું આવતું તું ખરા આજુબાજુ પક્ષમો આપણે દોરતા અંદર પ્રવાહી જોવા મળે છે કેટલીક અંગિકાઓ પણ જોવા મળે છે પણ મારે જે દોરવું છે એને શું દોરી આ કોષ કેન્દ્ર છે તો આકુંચક રસધાની દોરી બીજું ખોરાક ગ્રહણ કરે તો ખોરાકના કણની આજુબાજુ શું બનવાનું રસધાની નહીં અન્નધાની બનવાની અન્નધાનીમાં ખોરાકનું પાચન થશે પછી આ અન્નધાનીમાં રહેલો બાકીનો ખોરાક આ પટલ તોડીને બહાર આવી જશે તો અહીંયા જુઓ વધારાના પાણી અને કેટલાક નકામા દ્રવ્યોનો કોષમાંથી ત્યાગ કરવાનું કાર્ય કરે છે તો રસધાની પ્રાણી કોષમાં તો રસધાની પ્રાણી કોષમાં હોતી નથી અને જો હોય તો અત્યંત નાના કદની જોવા મળે છે
અમીબામાં ખોરાકનો સંગ્રહ કરતી રસધાનીને અન્નધાની કહે છે. અમીબા પેરામિશિયમ જેવા એકકોષી સજીવો વિશિષ્ટ પ્રકારની રસધાની ધરાવે છે, જેને આકુંચક રસધાની તરીકે ઓળખવામાં આવે છે. આકુંચક રસધાની જે ખોરાક પાચનની ક્રિયામાં મદદ કરે છે. વધારાના પાણી અને કેટલાક નકામા દ્રવ્યોને કોષમાંથી નિકાલ કરવાની ક્રિયામાં રસધાની અગત્યનો ભાગ ભજવે છે જ્યારે વનસ્પતિ કોષમાં. હવે દોસ્તો, આપણા અહીંયા જે ભણવાના ટોપિક હતા એ ચેપ્ટરના પૂરા થાય છે. બીજી વાત, હવે બે તફાવત છે. એક તફાવત વનસ્પતિ કોષ અને પ્રાણી કોષનો તફાવત. તો આપણે વનસ્પતિ કોષ અને પ્રાણી કોષનો તફાવત પરીક્ષા માટે મોસ્ટ ટાઈપી ગણીએ છીએ. એ પરીક્ષામાં પૂછાય જ. બીજો ટોપિક કયો છે? તો સુકોષ કેન્દ્રિક કોષ અને આદિકોષ કેન્દ્રિક કોષ, વનસ્પતિ કોષ અને પ્રાણી કોષના તફાવતના ઘણા બધા મુદ્દા આપણે બોલી શકીએ, સમજી શકીએ છીએ, એ લખી શકીએ છીએ. પણ હવે લખી લખીને તમારે તૈયાર કરવાનું રહેશે. તો ચેપ્ટરને આપણે અહીંયા સુધી રાખીએ છીએ. ધન્યવાદ. ચેપ્ટર અહીં આપણું પૂરું જાહેર કરીએ છીએ. આના પછી હવે નેક્સ્ટ લેક્ચરમાં કોઈક ચેપ્ટરને ચાલુ કરીશું. ધન્યવાદ.